જગત જનની હે મારી જગત જનની મારી જોગ ભયા મારી પાવાની દેવી જોજે જોજે યા મારા બાપા દૂધ મલની દેવી મારી પાવાની દેવી પાવેથી અનુમાન એ મારી પાવાની દેવી ગરીબ બસ્તી છે નબરો ભાગો આવ્યો જોજો નબરું પાણીયું આવ્યું પર રાજાની જઈને પર સકોન જઈને દૂધ પીને એક કન્ને જો શાંત તો નો બનાવ તો હું રાજાની જઈને તો નબરી મસ્તી છે મારી જોજે હો મારી ભવાની દેવી તારી વસતી નો એક ઘડી આવ્યો મારો બાપ દુમની દેવી તારી વસ્તી નો એક કાણ આવ્યો તો જોજે હો મારે ઓલા વસ્તી વાળી બોલી માં જઈ આવે હા લગામ ભાઈ જો મનની નો કર દો તો મને કારોડી ને હિસાબ નો લઉં હા પંખીડાનો પ્રાગો સાયો જોજો હો પંખી ડાઉડા ગણતા વદકીની મારી ભવાની
મારી પવાના રાજની મારી દેવી ગામનાની જીવી મારા બાપ અમરદાની જીવી આય મારી દેવીના રાવની જીવી મારી મહેમાનોના શોખની જીવી મારા બાપ અમરદાસની જીવી આ તો મારી નાઈટ નો પિયાવો અને 52 પાનાનો છોકરો તારા હાથમાં છે મારા બાપ અમરિયાની દેવી 52 પાનાનો છોકરામાં હાજર મારી ભાઈનું પૂર્ણ રાખે ભાઈ ઢીનું અને જો કોઈ જાતિ કમી ન પડો તો મને આવડે બાવન પાનામાં અવસર કદાચ એરાઈ ગઈ હોય અને મારા બાપ અમરિયાની દેવી તને કોક યાદ કરે જોજે બોલી બીજી બોલી માનીશ નહીં દેવી કોઈ લાગ્યો લાગ માંડે કોઈ લાગ્યો લાગ માંડે અને જો હવા ગઈ ભૂમા ઉતારો તો કરતી રહી દેવી માંડે બીજા ભાઈ થોડા નીચે બેસી જાવ કે કુવાને તો દેખાવા દો પતુજાની ભક્તિ જેવી મારી પાવનજી હે મારા બાપ રત્નાની માનણજી હીરજી હમીરજી આ પેડી માટે હીરજી હમીરજી જેઠા સોના વેલા રત્નાજી માનણજી આય મારા બાપ સુગરની દેવી મારો સતીનો શબ્દ બોલીને તેથી બીજો અક્ષર બોલું ને તેથી દાદા મારી વસ્તીમાં કંજુકની વિસીની અંદરમાં વસ્તી બેટી આપણો દીવો દી
ગજવાની મારા બાપ દૂધ મળની આજ મેં હસડા તૈયાર મારી ક્રિયા હસડા ને દીધી હાચા ભૂતીનો સારો મારા બાપ લગરાજની કદાચ તારે હું બોલાવું હોય એક દિને સમય પેટમાં હાથ બોલાવું ઉતરી ગયું તું બાપ મારી વસ્તી પાસે કોઈ મારી તુંગા પાસે હું જેથી હાથ બોલાવું વંજિત લાત મેનો ગાડી મારા દાદા બાબાના મને પૈને સાસરે ગજરૂપા મને મન બાપ પપ્પાના બુજે કદા ગજરૂપો મહાન હોય અને હા બાબા ને જો નમવા દેતીની ને જાને જામરા કુલા વા દેતીની પ્રભાપ દુદાની દીવી હા બળિયા ના મોતી બને એક જેવા પંખીડા બની મારી કરી હાડા તરીને મારું ખૂન પારી જાય અને જેથી જગતનો જેથી કાર મારતા પાછી બોલતો જો હોય તારી જે હોય મારા બાપ હમર દની દેવી મારી માં પરમાની પડાઈ દીધી એક નાઈટ ના બોને એક કરિયાત ના બોને કોઈ રીને ચડાવતો ભાઈ મારી માં પરમાની પડાઈ દીધી મારી માં પરમાની અવલ સાકરી મારા બાપ હમર દની દેવી મારી ગરીબની દેવી હાય મારી ગરીબની દેવી મારા બાપ હમર દની દેવી મારી દેવીના યા રાવણી દેવી મારા બાપ હમર દની લાલ કાવની દેવી હાય મારા બાપ હમર દની લાલ કાવની દેવી મારા બાપ હમરી બગરી લઈટની રમનાર મારો બાપ હમર હાથ બોલે મારી દીવી મારો બાપ હમરી આની દીવી ક્યાં ગઈ જોજે હો ગરીબી છે જોજે બાપ ગરીબી તની યાદ જોયા જોજે જોજે તારા ભાણેજડા મારા બાપ હમરી આની દીવી તારા ભાણેજડા છે જોજે તને કઈ કઈ આવતી હોય ભાઈ થોડા થોડા સેટા ઉપર જેનો ભઈલા હાઉ માજે ટોરો કાવરી જાવ ભુવને જો દેખાવા દિયો એમાં તારા ભાણેજડા છે બાપ કોઈ લાગ્યા લાગ માંડે હે મારા બાપ હમરદાની દેવી તારી વસ્તી હમ કોઈ લાગ્યો લાગ માંડે
હા ભાઈ હા જો હોય જો. મારી પાવાની દેવી મારી જગત જનની હાય મારી પાવાની દેવી મારી જગત જનની યોગ માયા પાવેતી ધ્યાન મારી આજે ગરીબ વસ્તીનો કણુકો આવ્યો બા ખબર પડી ગઈ મારા બાપ નગરાજની જીવી એ મારી ગુજા ગામની કાઢનાર મારી કદા ખોટું ગામણ હોય હા બડી હા પારડીને ખોટ લાગી જાય મને. મારા બાપ ભગવાનના પૂજ્ય વડે જોજે જોજે ને જાનું ભૂલ જાવા દીધી મારી ભવાની દીવી